હલો બાળકો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને? હું નેગાંધી નીતા, ઓનલાઈન એજ્યુકેશનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે જીકેમાં જો પેજ નંબર છે 28, એમાં તમારે ટપકા આપેલા છે, જોડી અને માછલી બનાવી અને તેમાં કલર પૂરવાનો છે. ઉપર દોરેલી છે એમાં ખાલી તમારે કલર પૂરવાનો છે, નીચે જો દોરી અને એમાં કલર પૂરવાનો છે. જો કઈ રીતે, તો કે આવી રીતના ટપકા જોડતું જવાનું, ઉપરની લાઈનમાં જોવાનું કઈ કયા ટપકા છે એ જોડતું જવાનું. આ રીતે જોડી અને તમારે એ જોડાઈ જાય એટલે પેન્સિલથી પછી થઈ જાય એટલે તમારે શું કરવાનું કે આ રીતે જોડા ગયા પછી અંદર એક છે એની આખા ઘર પણ જોડી દેવાનું અહીંયા. અને શું કરવાનું, પેન્સિલથી પછી સ્કેચ પેનથી કે કલર હોય મેળિયા કલર એમાંથી બોર્ડર લાઈન કરી અને અંદર કલર પૂરવાનો છે. બેમાં આ રીતે કલર પૂરજો. પછી બાજુના પેજમાં જો 29 નંબરનું પેજ નંબર છે, એમાં તમારે પુનરાવર્તન 1 આપણે કરીશું. જો એમાં આપેલું છે કે હાથ દ્વારા થતા કામમાં હાથના ચિત્ર સાથે જોડવાનું છે. એટલે કે આપણે હાથેથી શું શું કામ કરીએ છીએ, તો કે લખીએ છીએ, તાળી પાડીએ છીએ, જમીએ છીએ, રમીએ છીએ બોલથી હાથ, જે જે ચિત્ર હોય એ ચિત્ર હાથથી જે ક્રિયા થતી હોય એનામાં આપણે જોડકાની જેમ જોડવાનું છે. જો અહીંયા હાથ દોરેલા છે તો તમારે જો આ પહેલું ચિત્ર છે એ શું કરે છે, તો કે લખે છે, તો એની સામે પેન્સિલથી તમારે જોડવાનું. હાથથી લખે છે, પછી હાથથી પતંગ ઉડાડે છે તો એમાં જોડવાનું. પછી શું છે, તો કે બોલથી હાથેથી બોલથી રમે છે તો એમાં. હવે આમાં શું છે, તો કે પગેથી રમે છે એટલે એમાં તમારે જોડવાનું ન આવે. પછી આ જો નાનું બાળક છે એ તાલી પાડે છે તો એમાં તમારે હાથેથી જે ક્રિયા છે હાથની છે તો તમારે જોડવાનું. પછી આ શું કરે છે, તો કે જમે છે, ખાઈ પીએ છે તો એની સામે જોડવાનું. આ રીતે તમારે હાથની જે ક્રિયા થતી હોય એની સામે જોડવાનું. પછી જો શિંગડાવાળા પ્રાણીઓની ફરતે રાઉન્ડ કરવાનું છે, તો કે જો કૂતરાને તો કંઈ શિંગડા હોય નહીં, બકરી છે તો એમાં રાઉન્ડ કરવાનું, ગાય છે તો એમાં રાઉન્ડ કરવાનું, ભેંસ છે તો એમાં રાઉન્ડ કરવાનું, બિલાડીને કંઈ શિંગડા ન હોય. પછી નીચે જુઓ કે ખાટા સ્વાદવાળા ફળો ઉપર રાઉન્ડ કરવાનું. જો તો કે જો કેરી છે કાચી ખાટી હોય તો એમાં રાઉન્ડ આવે. પછી જો આંબળું છે તો આંબળું પણ ખાટું હોય, પછી કેળું ખાટું હોય ન હોય એમાં રાઉન્ડ ન આવે, તરબૂચ ખાટું હોય ન હોય, પછી જો પાઇનેપલ અનાનસ ખાટું હોય એમાં રાઉન્ડ કરવાનું, અને મોસંબી આપણે સંતરા નારંગી જે કહીએ એ ખાટું હોય તો એમાં રાઉન્ડ કરવાનું. બરાબર બાળકો? હવે પાછળ એના પછીના પેજમાં જોઈએ કે જો એમાં શું છે, પેજ નંબર છે 30, એમાં જોવો કે છોડ પર થતા શાક પર રાઉન્ડ કરવા. છોડ જમીનમાં નહીં પણ છોડમાં થતા હોય, તો કે જો ભીંડો છે તો એમાં રાઈટ આવે, પછી રીંગણા છે તો એમાં રાઈટ, હવે કંદમૂળ કહેવાય આને, બટેટાને સુરણનો શું કહેવાય, તો કે કંદમૂળ ઈસેમાંનો આવે ઈ આવે ઈ નો આવે, તો ઈ તમારે એમાં ચોકડી પાડવાની, એમાં રાઈટ કરવાનું નહીં. કંદમૂળ છે બે ઈ જમીનમાં ઉગે છે, પછી ટમેટો છે ઈ છે ઈ છોડ ઉપર થાય, ગુવાર છે એ છોડ ઉપર થાય, એમાં રાઉન્ડ રાઈટ કરવાનું. પછી જો નીચેના સેવકો સાથે તેમના સાધનો જોડો, ત્યાં જો આમાં છે મોચી છે એ ચંપલ સાંધે છે એનું ચિત્ર દેખાય છે તમને બાળકો. હવે મોચીના સાધનો શું શું છે, તો અહીંયા જો આપેલા જ છે સાધનો, અહીંયા દેખાય છે આ સાધનો છે એના, એની સામે તમારે જોડી દેવાનું છે. પછી ઇલેક્ટ્રિશિયનનો ફોટો આપેલો છે, એ ઇલેક્ટ્રિશિયનનો શું શું એના પાસે સાધનો હોય, એના જો બલ્બ છે પકડ છે એવું બધું છે ટેસ્ટર, તો એની સામે જોડી દેવાનું. આ બધા ચેપ્ટર આપણે આગળ કરી ગયા છીએ એટલે એનું આ પુનરાવર્તન છે, એટલે આ રિવિઝન છે, એટલે બધા ચેપ્ટરનું એક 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 એકને આપેલું છે એટલે એ કરવાનું રહેશે. બરાબર બાળકો? પછી જો આ શું કરે છે, તો પ્લમ્બર પ્લમ્બર નળને ફિટ કરે એનું સાધનો શું હોય, તો કે નળ ને પાના ને બધું હોય એની સામે જોડવાનું. આ દૂધવાળા ભાઈ દૂધ દેવા જઈએ તો એનું દૂધના સાધન હોય એની સામે જોડવાનું. પછી આપણે જોયું તું ચેપ્ટર કે સારી રીત ભાતના ચિત્રો ઉપર રાઈટ કરવાનું છે. જો આને એને બુક્સ આપી એટલે એને થેન્ક યુ કીધું બાળકોએ, એમાં રાઉન્ડ કરવાનું. આ જો આ છોકરો છે એ બે છોકરીને ધક્કો મારી દે છે તો એમાં તો રાઈટ કરાય નહીં, સારું ન કહેવાય ને, તો આપણે કોઈને ધક્કો મરાય નહીં તો આમાં ચોકડી કરવાની. પછી
કઈ આપણે ભૂલ થઈ ગઈ હોય તો આપણે શું કહીએ, સોરી, તો એમાં રાઈટ કરવાનું. પછી જો આ બાળક સ્કૂલે જઈને આવે જાય છે તો એની બહેનને બાય કહે છે, તો એ સારી ટેવ કહેવાય. પછી ટીચર સ્કૂલમાં ભણાવતા હોય અને આપણે ક્લાસમાં જવું હોય તો શું કહેવાનું, મે આઈ કમ ઇન ટીચર. તો જો આ બાળક છે એ એને ટીચરને પૂછીને અંદર જાય છે, એમને એમ સીધો અંદર નથી જાતો, એટલે એ સારી ટેવ કહેવાય, એટલે રાઈટ. પછી જો આ છોકરાએ એને ધક્કો મારી દીધો એટલે એ સારી ટેવ ન કહેવાય, પછાડી દીધો નીચે પાણીમાં, તો એ રોંગ કહેવાય, એટલે એમાં ચોકડી કરવાની. પછી આવે છે જો કે ઘરમાં જે આપણે મમ્મીને મદદ કરતા હોય તેની સામે રાઉન્ડ કરવાનું. તો જો આ જો ઝાડમાં પાણી પાય છે તો એ સારી ટેવ કહેવાય, મમ્મીને વસ્તુ આપે છે પડી ગઈ છે તો એ પણ સારી જ ટેવ કહેવાય. મમ્મીને અહીંયા જો મમ્મીને મદદ કરે છે કામને એમાં પણ રાઈટ આવે. આ જો કચરો ગમે અહીંયા ફેંકાય નહીં તો એ રોંગ આવે. પછી જો અહીંયા એના મમ્મીને શું કરે છે, એના મમ્મી દુકાનમાંથી મને રમકડા લેવાનું કહે છે તો એ રોંગ કહેવાય. પછી આ એ વસ્તુ રાખી દે છે બધી એની સાચવીને તો એ રાઈટ કહેવાય, બરાબર. પછીનું જે આપણે છે સજીવ અને નિર્જીવ વસ્તુમાં રોંગ અને રાઈટ, તો કે જેમના જીવ હોય એ સજીવ વસ્તુ કહેવાય. જો બિલાડી છે એ રાઉન્ડ આવે, પછી દેડકામાં રાઉન્ડ આવે, પથ્થર છે એમાં ચોકડી, કૂતરામાં રાઉન્ડ, પછી ફોન છે તો ફોનમાં ચોકડી આવે, કાતરમાં ચોકડી, પછી જગમાં પણ રોંગ. કારણ કે એ બધી વસ્તુમાં જીવ નથી, એટલે જીવ હોય એને સજીવ કહેવાય, જેમાં જીવ ન હોય નિર્જીવ કહેવાય. પછી માછલીમાં રાઉન્ડ અને બુક્સમાં ચોકડી. અને આ વનસ્પતિ ઝાડ છે એ ઝાડ સજીવ અને નિર્જીવ બે કહી શકે, કારણ કે એ ઝાડ ઉગે છે એટલે જીવ છે એનામાં, એમ કહેવામાં. તો રાઉન્ડ કરવાનું, આમાં પણ આપણે ચોકડી કરેલી છે પણ આપણે રાઉન્ડ કરશું, બરાબર બાળકો. પછી છે નીચે આપેલા કયા અનાજમાંથી કઈ વાનગી બને છે, હમણાં જ આપણે જોઈએ કે જો આ છે એ ઘઉંનું છે, પછી આ ચોખાનો રોગ છે, પછી આ છે ધાણી અને આ બાજરો અને મકાઈ. હવે તો કે ખીર છે એ શેમાંથી બને છે, તો કે ચોખામાંથી. પછી રોટલી શેમાંથી બને, તો કે ઘઉંમાંથી, જોડકા જોડવાના. પછી જો પોપકોર્ન છે એ શેમાંથી બને, મકાઈમાંથી. રોટલો શેમાંથી બને, કે બાજરામાંથી. પછી ધાણી છે એ ધાણીના રોપની છે, એમ એ રીતે તમારે જોડકા જોડી દેવાના છે. આખા બધા અત્યાર સુધીના આપણા જેટલા ચેપ્ટર છે એ બધા ચેપ્ટરના એક જ મિનિટ, હા બરાબર છે, બધા ચેપ્ટરનું પુનરાવર્તન આપણે બધા ચેપ્ટરમાં આવી ગયા છે. બધા ચેપ્ટરનું પુનરાવર્તન છે, સજીવ નિર્જીવ વસ્તુ, અનાજ, પછી આપણે સારી ટેવોનું, સારી રીતભાતનું, ઘરમાં મમ્મીને મદદ કરવાનું વગેરે, શાકભાજી ફળ ફૂલ વગેરેનું છે. ઓકે બાળકો, થેન્ક યુ.